તો પ્રથમ આપણે શું કરવું પડશે કે કોને આપણે મેલ કરવાનું છે તે, તો ટુ fryshop.com ymail.com જે તમને આપેલું છે તમારા સવાલની અંદર જ એ તમારે લખવાનું છે. ત્યાર પછી સબ્જેક્ટ આવશે દરેકમાં, સબ્જેક્ટ એટલે વિશેષ, એના માટે તમે લખવાના છો. તો અંદર આપેલું છે રિક્વેસ્ટિંગ ટુ રિપ્લેસ મોબાઈલ ફોન, બરાબર? તો આટલું લખીએ આપણે કે રિપ્લેસ ધ મોબાઈલ ફોન, આ તમારો સબ્જેક્ટ થયો. અને ત્યાર પછી સંબોધનમાં આવશે સર, પછી અલ્પવિરામ ભૂલવાનું નહીં. કયા સર? તો કે flyshop.com. હવે તમારે આમાં વર્ણનમાં લખવાનું છે કે તમારો મોબાઈલ કેવી રીતે નુકસાન થયેલો છે અને કેમ કામ કરતો નથી. મોટે ભાગે નુકસાન ન હોય તો આપણે એવું આવે કે ભાઈ એમાંથી સ્ક્રીન તૂટેલી છે, મોબાઈલનું પેકિંગ તૂટેલું છે, વગેરે વગેરે. તો ધીસ ઇઝ ટુ રિક્વેસ્ટ યુ ધેટ આઈ હેવ પરચેઝ અ રેડમી 4 મોબાઈલ ફોન ફ્રોમ ધ મેગા સેલ લોન્ચ બાય યુ લાસ્ટ વીક. જો તમને સવાલમાં અહીં કહેવામાં આવ્યું હતું કે તમે મેગા સેલમાંથી ખરીદ્યો છે, બરાબર, એટલે એ તમારે ઉલ્લેખ કરવાનો છે. પરચેઝ, આઈ હેવ પરચેઝ, મેં મોબાઈલને ખરીદી કરી છે. હવે તમે કોઈ પણ મોબાઈલ નામ લખી શકો, અહીં છે રેડમી 4 ફ્રોમ ધ મેગા સેલ લોન્ચ બાય યુ લાસ્ટ વીક, ગયા અઠવાડિયે તમારા દ્વારા જે મેગા સેલ રાખવામાં આવ્યો હતો તેમાંથી મેં મોબાઈલ ખરીદી કરી છે. ધીસ ઇઝ ટુ રિક્વેસ્ટ, આ તમને વિનંતી કરું છું, ધેટ આઈ હેવ પરચેઝ રેડમી 4 મોબાઈલ ફોન ફ્રોમ ધ મેગા સેલ લોન્ચ બાય યુ લાસ્ટ વીક. આફ્ટર અનપેકિંગ ઇટ હોમ, હવે અનપેકિંગ એટલે તમારે મોબાઈલનું પેકિંગ તોડવું અથવા તો પેકિંગ ખોલવું. અનપેકિંગ એટલે પેકિંગ ખોલવું, બરાબર? આપણે કોઈ પણ નવી વસ્તુ લઈએ એટલે ખોલીએ છીએ, એને અનપેકિંગ કહીએ છીએ. તો આફ્ટર અનપેકિંગ ઇટ એટ હોમ, ઘરે ખોલ્યો, આઈ ફાઉન્ડ ધેટ, મને ખબર પડી કે ઇટ ઇઝ અ લિટલ ડેમેજ ઓન ધ રાઈટ ટોપ કોર્નર. અહીં ડેમેજ થયેલું છે પણ કઈ જગ્યાએ છે? તો રાઈટ ટોપ એટલે ઉપરના ભાગમાં, જમણી બાજુએ. લિટલ ડેમેજ ઓન ધ રાઈટ ટોપ કોર્નર, ધ બ્લેક કવર ઇઝ બ્રોકન ધેર, અને ત્યાં એનું કવર છે તૂટેલું. તો બ્રોકન એટલે તૂટેલું, બ્રોકન એટલે તૂટેલું, બ્રોકન ધેર. નોટ ઓનલી ધેટ, ખાલી આટલું જ નહીં, આફ્ટર ચાર્જિંગ ઇટ ઇઝ ટુ ઇટ્સ ફૂલ એન્ડ સ્વિચિંગ ઇટ ઓન, ચાર્જિંગમાં પણ પ્રોબ્લેમ છે. ખાલી આટલું જ નહીં, નોટ ઓનલી ધેટ, આટલું જ નહીં, આફ્ટર ચાર્જિંગ, ચાર્જિંગ કર્યા પછી ઇટ ઇઝ ટુ ઇટ્સ ફૂલ એન્ડ સ્વિચિંગ ઇટ ઓન. ફૂલ એમને ચાર્જિંગ કરવામાં આવે છે છતાં પણ શું થાય છે? આઈ ફાઉન્ડ ધેટ ઇટ ગીવ્સ બ્લર વ્યૂ. ફૂલ ચાર્જિંગ હોય છે તો પણ ઇટ ગીવ્સ જોવા મળે છે શું? બ્લર વ્યૂ એટલે કે અસ્પષ્ટ સ્ક્રીન, સ્ક્રીન છે એ સ્પષ્ટ જોવા મળે છે. લેટર્સ એન્ડ ઇમેજીસ આર નોટ ક્લિયર એટ ઓલ ઇન ધીસ કન્ડિશન. અને આવી સ્થિતિમાં લેટર એટલે કે મેસેજના અક્ષર હોય તે અને ઇમેજ, એની ઇમેજ એટલે કે ફોટા, એ પણ ક્લિયર જોઈ શકતા નથી. આર નોટ ક્લિયર એટ ઓલ ઇન ધીસ કન્ડિશન, આવી પરિસ્થિતિમાં એ મેસેજ અને ઇમેજ પણ બરાબર જોઈ શકાતી નથી, ક્લિયર નથી. આઈ વુડ નોટ બી હેપી રિટેનિંગ ઇટ એટ એની કોસ્ટ. આઈ વુડ નોટ હેપી એટલે હું ખુશ નથી. પછી કહ્યું છે રિટેનિંગ ઇટ એટ એની કોસ્ટ, કોઈ પણ કિંમતે હું એ મોબાઈલ રાખવા ખુશ નથી, એટલે કે જાળવી રાખવા ખુશ નથી. કાઇન્ડલી મેનેજ ટુ ગેટ ઇટ રિપ્લેસ. મેનેજ કાઇન્ડલી એટલે કૃપા કરીને, મેનેજ એટલે વ્યવસ્થા કરવાનું, ટુ ગેટ ઇટ રિપ્લેસ, રિપ્લેસ એટલે પાછો આપવો, તે પરત આપવા માટે, રિપ્લેસ એટલે એના બદલે બીજો લેવાનો છે, રિપ્લેસ કહીએ છીએ. તો બદલાવી આપવા માટે, ટૂંકમાં આપણે એવું કહીએ કે કૃપા કરીને મને બદલી આપવાની વ્યવસ્થા કરી આપશો. લેટ મી નો ધ કસ્ટમર કેર સેન્ટર ઓફ ધ સેડ ફોન ઓર ગાઈડ મી ઇફ એની અધર પ્રોસીજર ઇઝ નોટ બી ફોલો. શું કહે છે?
लेट मी नो, मने जनाओ द कस्टमर केयर सेंटर, इनु कस्टमर केयर सेंटर से तेना तरफ थी कस्टमर केयर सेंटर ऑफ सेड फोन, इने कहो के फोन अथवा तो मने मार्गदर्शन आपे कस्टमर केयर ऑफ द सेड फोन ऑफ गाइड मी इफ एनी अदर प्रोसीजर इज टू बी फॉलो, जो कोई बीजी प्रक्रिया करवानी होय तो पण मने जनाओ। सुनर एक्शन रिस्पॉन्स फ्रॉम योर साइड विल बी ग्रेट फेवर ऑफ मी। सुनर एटले जल्दी, जेम बने तेम ઝડપથી એક્શન અથવા તો રિસ્પોન્સ, કોઈ એના તમારા તરફથી કોઈ ક્રિયા કરવામાં આવે અથવા તો રિસ્પોન્સ એટલે મને એમનો જવાબ આપવામાં આવે, ફ્રોમ યોર સાઈડ તમારા તરફથી વિલ બી ગ્રેટ ફેવર ટુ મી, મારા તરફથી કોઈ મારા તરફથી અને તમે અથવા તો તમારી કંપની છે એ મને જવાબ આપો અથવા કોઈ ક્રિયા કરો, એક્શન અથવા તો રિસ્પોન્સ। યોર સાઈડ વિલ બી ગ્રેટ ફેવર ટુ મી, રિગાર્ડ્સ, પ્રણામ, અને ત્યાર પછી નામ છે ભાવેશ દવે। તો આવી રીતે આપણે આ મેસેજ એટલે કે ઈમેલ છે આપણે એ આવી રીતે લખી શકીએ છીએ, બરાબર।